જે મરચામાં સ્કિન વધારે છે, બીજ ઓછા છે, તે મરચા આપણા માટે વધારે સારા હોય છે. એસિડિટી પર કરવાના જે ગુણ જે છે એ સૌથી વધારે મરચાના બીજની અંદર રહેલું છે. ગુજરાતની ગૃહિણીઓ હજી આ પરંપરાનું પાલન કરી રહી છે, પરંતુ આપણી જવાબદારી બને છે કે આવનારી પેઢીને, નાની બાળાઓને, ગૃહિણીઓને, યુવતીઓને પણ આ પરંપરાથી માહિતગાર કરીએ કે મસાલાની જ્યારે સિઝન આવે ત્યારે આટલી માત્રામાં ધાણી, આટલી માત્રામાં જીરું, ધાણીની ક્વોલિટી આવી હોવી જોઈએ, જીરું આવી રીતે સારી રીતે હોવું જોઈએ, તેને સારી રીતે તપાવવું જોઈએ, 3-4 દિવસ તપાવ્યા પછી જ એને દળવું જોઈએ. આપણને એવું થાય કે બજારમાં વેચાતી હળદરમાં વાળી શું ખામીએ છે, પેકેટ બંધ વાળી આપણે હળદર લઈ આવીએ તો. હળદર એક એવા મસાલા છે કે જેની ગાંઠને સુકવવા માટે, દળવા માટે લાંબો સમય લાગતો હોય. વર્તમાન સમયની અંદર મોટા ઉદ્યોગમાં જ્યારે હળદરની પ્રોસેસિંગ કરવામાં આવે છે ત્યારે હળદરને બોઇલરમાં નાખીને ઊંચા તાપમાને ગરમ કરવામાં આવે છે, જેથી કરીને નેચરલ પદ્ધતિથી જે હળદર 15-20 દિવસ સુકાવવામાં સમય લાગતો હતો તે પ્રોસેસિંગ માત્ર હવે 3 કે 4 દિવસમાં જ થઈ જાય છે. રાઈનો દાણો જેટલો નાનો હોય, જેટલો શ્યામ કલરનો હોય, તેટલો આપણા માટે વધારે લાભદાયક છે. મોટા નગરોની અંદર તો હવે બેનો મોલમાં જાય છે, 100 ગ્રામ 200 ગ્રામના પડીકાઓ લઈ આવે છે, એ મસાલા તરીકે વાપરે છે. આખા વર્ષના મસાલા કોઈ ભરતા નથી અને તે પોતાને મોડર્નની અનુભૂતિ કરે છે. આખા ગુજરાતની અંદર, આખા ભારતની અંદર વર્તમાન સમયમાં પણ હજી ઘણી ગૃહિણીઓ મસાલાની ખરીદી કરે છે, પોતાની રીતે એની પ્રોસેસ કરે છે. નાના ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગની અંદર આ પરંપરા હવે હજી પણ જોવા મળે છે, પરંતુ ધીરે ધીરે આ પરંપરાના ઉપર જોખમો ઉભા થયા છે. મોટી કંપનીઓ મોટા ક્ષેત્રે મસાલાનું ઉત્પાદન કરે છે, મોટું એડવર્ટાઇઝમેન્ટ કરે છે, મેન્યુફેક્ચરિંગ કોસ્ટ એનો ખૂબ ઓછું હોય છે. વર્તમાન સમયના જે કંઈ મસાલા આપણે ખરીદીએ છીએ તે આપણા માટે આરોગ્ય આપનારા છે કે નહીં, આ પ્રશ્ન 5ના મહિનાની અંદર મસાલા ભરતી વખતે ઉદ્ભવવો જ જોઈએ. આ તમામ મુદ્દાઓની વિસ્તારથી ચર્ચા કરીશું આજના વિડીયોમાં. આપણા મસાલા, આપણી ઔષધિ. ગુજરાતમાં સામાન્ય રીતે 2 પ્રકારનું મરચું ખવાય છે, તીખું મરચું અને મોળું મરચું. તીખા મરચાની 2 પ્રકારની વેરાયટી હોય છે. મોળા મરચાના વિકલ્પ રૂપે કશ્મીરી મરચું આપણે સૌથી વધારે વાપરતા હોઈએ છીએ. તે સ્વાદમાં ખૂબ સારું છે, સ્વભાવમાં ખૂબ ઓછું તીખું માત્રામાં છે. શાકનું સૌંદર્ય વધારવા માટે કશ્મીરી મરચું ખૂબ ફાયદાકારક છે. પરંતુ કશ્મીરી મરચાના વિકલ્પ રૂપે હવે બજારની અંદર ધીરે ધીરે વિવિધ પ્રકારના મરચાઓ પણ લોકો વેચતા થયા છે. ગુજરાતની અંદર તેને ડબ્બી મરચું કહેવામાં આવે છે. તેની અંદર બીજની માત્રા ખૂબ ઓછી હોય છે, તેની સ્કિનની માત્રા વધારે હોય છે અને સ્વાસ્થ્ય માટે તે ખૂબ સારું છે. પરંતુ જ્યારે પણ આપણે કશ્મીરી મરચાની ખરીદી કરીએ છીએ, ખાસ ધ્યાન રાખવું કે બજારમાં વેચાતા પેકેટબંધ અલગ કંપનીઓના કશ્મીરી મરચા કરતા જે નાના ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ અથવા તો આખા મરચા ખરીને તે તમે દળાવો છો અથવા તો કોઈ વિશ્વસનીય વ્યક્તિ પાસેથી તમે દળાવો છો, તે જ કશ્મીરી મરચું સારું હોય છે. કારણ કે કશ્મીરી મરચું ખૂબ ઊંચી કિંમતે વેચાતું હોય છે અને એના કારણે કોસ્ટ ઓફ પ્રોડક્શન ઘટાડવાના ઉદ્દેશ્યથી, વધારે પ્રોફિટ કમાવાના ઉદ્દેશ્યથી મોટા પ્રમાણમાં કશ્મીરી મરચામાં મિલાવટ થતી હોય છે. કશ્મીરી મરચું જે લાલ વધારે દેખાય તેમાં માટે મોટા પ્રમાણમાં કેમિકલોનો પણ ઉપયોગ થતો હોય છે. તો જે લોકો સારી ગુણવત્તાનું કશ્મીરી મરચું લાવે છે, દળે છે, તમારા સુધી પહોંચાડે છે, એવા લોકો પાસે જ કશ્મીરી મરચું ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. ગુજરાતમાં તીખું મરચું મોટા પ્રમાણમાં ખવાય છે ત્યારે આપણે ખાસ સમજવું જોઈએ કે જે મરચાની સ્કિન મોટી હોય, સ્કિન જાડી હોય, બીજનો ભાગ તેની અંદર ઓછો હોય, એવું જ મરચું આપણે તીખા મરચાના રૂપે વિકલ્પમાં પસંદ કરવું જોઈએ. ઉદાહરણ તરીકે રેશમ પટ્ટી મરચું, ડબલ પટ્ટો જેને કહેવામાં આવે છે તે મરચું. તે મરચાની સ્કિન જાડી હોય છે, એનો સ્કિનનો ભાગ વધારે હોય છે અને બીજનો ભાગ તેની અંદર ઓછી માત્રામાં હોય છે. જે મરચામાં સ્કિન વધારે છે, બીજ ઓછા છે, તે મરચા આપણા માટે વધારે સારા હોય છે. કારણ કે મરચાના જે બીજ છે એ વધારે તીખા હોય. એસિડિટી પર કરવાના જે ગુણ જે છે એ સૌથી વધારે મરચાના બીજની અંદર રહેલું છે. તો જ્યારે પણ તમે તીખું મરચું દળાવો છો, તીખું મરચું પરચેસ કરો છો, ત્યારે પૂરો પ્રયત્ન કરો કોઈ એવી જગ્યાથી મરચું ખરીદો કે જે મોટા પ્રમાણની અંદર રેશમ પટ્ટો, ડબલ પટ્ટો મરચું વાપરતો હોય, અથવા તો એવું મરચું દળાઈને તમારા સુધી પહોંચાડતા હોય જેની અંદર બીજનો ભાગ ઓછો હોય, સ્કિનનો ભાગ તેની અંદર વધારે હોય. લગભગ બધી ગૃહિણીઓને જાણે છે કે જ્યારે આપણે મરચું દળીને ઘરમાં લાવીએ છીએ ત્યારે તેને મોણ આપીએ છીએ. અદ્ભુત સાયન્ટિફિક પદ્ધતિ આ છે, અદ્ભુત સાયન્ટિફિક પ્રક્રિયા આપણી ગૃહિણીઓ આ કરે છે. મરચું સ્વાદમાં તીખું હોય છે. જે કઈ વસ્તુ સ્વાદમાં તીખું હોય એ આપણા શરીરની અંદર વાયુવર્ધક કરનારી વસ્તુ છે. હવે મરચું આપણે ખાવું જોઈએ કારણ કે આપણા શરીરની અંદર કફને સંતુલિતમાં રાખે છે, પરંતુ તેનો માઇનસ ગુણ એ છે કે શરીરની અંદર વાયુ વધારે છે. ત્યારે પ્રત્યેક ગૃહિણી મરચાની અંદર સિંગ તેલ અથવા તો દિવેલનું મોણ આપીને તેને સારી રીતે ભરીને રાખે છે. હવે જ્યારે તમે કોઈ પણ કંપનીનું પેકેટબંધ મરચું લાવો છો, વિવિધ મોટામાં મોટી કંપનીનું પેકેટબંધ મરચું લાવો છો, ત્યારે તેને કપાસિયાનું મોણ આપેલું હશે, પામતેલનું મોણ આપ્યું હશે, મકાઈના જે કે તેલ બજારમાં વેચાય છે તેનું મોણ આપ્યું હશે, બજારમાં જે રાઈસ બ્રાન્ડ તેલ વેચાય છે તેનું મોણ આપ્યું હશે, કે એ મરચાને સિંગ તેલ, દિવેલનું સારી રીતે મોણ આપવામાં આવેલું છે.
નહીં આપેલું હોય. ઉત્પાદન ખર્ચ ઘટાડવા માટે, વધારે પ્રોફિટ કમાવા માટે તેને મરચામાં શેનું મોણ આપેલું હશે? અરે મોણ આપેલું હશે કે પણ નહીં, એ પણ પ્રશ્નાચિહ્ન છે. તો ગુજરાતની અંદર રેશમ પટ્ટો જે કંઈ મરચું છે, ડબલ પટ્ટો જે કંઈ મરચું છે, કે જેની અંદર બીજનો ભાગ ઓછો હોય, અથવા તો તમામ એવા પ્રકારના મરચા કે જેની અંદર બીજનો ભાગ ઓછો, સ્કિનનો ભાગ વધારે હોય, ઓછા તીખા મરચા દળાવીને ખાવાનો આગ્રહ આપણે રાખીએ. ધાણા જીરું આપણા શરીરની અંદર ચયાપચયની ક્રિયામાં મદદ કરે છે. જે કંઈ ભોજન આપણે લઈએ છીએ તે ભોજનની અંદર જે કંઈ તીખાશ છે તે વધારે પિત્તદાહક ન બને, શરીરની અંદર પિત્ત ન વધારે, એ પિત્તને કંટ્રોલમાં રાખવાનું, પિત્તને નિયંત્રણમાં રાખવાનું કામ એ ધાણા કરે છે. આપણા શરીરની અંદર જ્યારે પિત્ત વધે અને પિત્તજન્ય બીમારીથી આપણું શરીર ન પીડાય એના કારણે પ્રત્યેક મસાલાની અંદર આપણે ધાણા જીરું નાખીએ છીએ. ધાણા જીરું જે કંઈ છે એ જે કંઈ છોડ છે તેના બીજ આપણે વાપરીએ છીએ. ધાણાને વાવીએ છીએ, તેના બીજ છે તેને કલેક્ટ કરીએ છીએ. જીરુંને વાવીએ છીએ, તેના બીજ છે તેને કલેક્ટ કરીએ છીએ. એક નિશ્ચિત માત્રામાં બંનેનું સંયોજન કરીને આપણે ધાણા જીરું બનાવીએ છીએ. ત્યારે આપણને એમાં શું નવી નવાઈ છે? બીજી બધી કંપનીઓ પણ ધાણા જીરુંને દળીને તેનો પાવડર આપતી હોય છે. આવું ખાલી હોતું નથી. ઘણી બધી કંપનીઓ, ઘણા ખરા લોકો વધારે પ્રોફિટ કમાવાના ઉદ્દેશ્ય માટે આની અંદર મોટા પ્રમાણમાં મિલાવટ કરતા હોય છે. ધાણાના છોડને પણ પીસીને તેમાં મિલાવટ કરવામાં આવે છે. જીરુંના છોડને પણ પીસીને ધાણા જીરુંની અંદર મિલાવટ કરવામાં આવે છે. તેની અંદર વિવિધ પ્રકારના કેમિકલો નાખવામાં આવે છે. ત્યારે આપણે ખાસ એવી જગ્યાએથી જ ધાણા જીરું ખરીદીએ જ્યાં આપણને સંપૂર્ણ વિશ્વસનીયતા હોય. જો વિશ્વસનીયતા બાબતે શંકાસ્પદ હોય તો જાતે ધાણા અને જીરું લાવીને ખાસ દળાવીએ. ધાણાની જ્યારે પણ ખરીદી કરીએ ત્યારે આપણે ખાસ સમજવું જોઈએ કે વર્તમાન સમયની અંદર વિવિધ પ્રકારના બીટી ધાણા, મોટી સાઈઝના ધાણા પણ હવે બજારમાં વેચાતા થઈ ગયા છે. ત્યારે ધાણાની જે ગુણવત્તા હોય છે, જે દેશી નાની ધાણી હોય છે, તેની જ મેડિસિન પ્રોપર્ટી વધારે હોય છે. ધાણા જીરુંનો રેશિયો પણ ખૂબ જ મહત્વનો છે. તમે જ્યારે પેકેટમાં ધાણા લાવો છો ત્યારે તેની અંદર જીરુંની માત્રા ખૂબ ઓછી, ધાણાની માત્રા ખૂબ વધારે નાખી દેવામાં આવે છે. કારણ કે જીરું ખૂબ ઊંચું હોય છે, ખૂબ મોંઘું હોય છે, જ્યારે ધાણા જીરુંની કમ્પેરિઝનમાં સસ્તા હોય છે. પ્રત્યેક ગૃહિણી જ્યારે જાતે ધાણા જીરું દળે છે ત્યારે વડીલોને પૂછજો, દાદીને, નાનીને પૂછજો, એ લોકોના રેશિયો પણ પરફેક્ટ હોય છે. 700 ગ્રામ ધાણી, 300 ગ્રામ જીરું, અથવા તો 750 ગ્રામ ધાણી, 250 ગ્રામ જીરું. વર્તમાન સમયમાં આપણે પેકેટબંધ જે કંઈ ધાણા જીરું લઈ આવશું તેમાં ધાણાની માત્રા કેટલી હશે, જીરુંની માત્રા નહીવત હશે. આવા બધા પ્રશ્નો ઉદ્ભવી શકે, પરંતુ સરળતાથી મળી જાય છે, પેકેટબંધ મળી જાય છે. આખું વર્ષ રાખવાની ઝંઝટ હોતી નથી. એટલે ઘણી બધી ગૃહિણીઓ મહાનગરોમાં તો હવે 100 ગ્રામના ધાણા જીરુંના પેકેટ ગૃહિણીઓ લઈ આવે છે અને વાપરે છે. આ આધુનિકતા ખરેખર આપણી આવનારી પેઢી માટે મહાઘાતક છે. જે ધાણા જીરું 365 દિવસ તમારે ખાવાનું છે, તમારા શરીરની અંદર જઈને તે પિત્તને નિયંત્રણમાં રાખે છે, તમારી રોગ પ્રતિરોધક શક્તિ વધારે છે, તમારા રક્ત ધાતુને શુદ્ધ કરવા માટે ધાણા જીરું ખૂબ મહત્વનું છે, શરીરમાં પિત્તને નિયંત્રણમાં રાખે છે. આવું શ્રેષ્ઠ મેડિસિન પ્રોપર્ટી વાળું ધાણા જીરું આપણે શા માટે બજારમાં પેકેટબંધ કંપનીમાંથી લઈ આવીએ? જાતે દળવું જોઈએ, અથવા તો કોઈ વિશ્વસનીય વ્યક્તિ જેના પર તમે સંપૂર્ણ વિશ્વાસ કરી શકો એવા ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ પાસેથી જ ખરીદવું જોઈએ. ગુજરાતની ગૃહિણીઓ હજી આ પરંપરાનું પાલન કરી રહી છે, પરંતુ આપણી જવાબદારી બને છે કે આવનારી પેઢીને, નાની બાળાઓને, ગૃહિણીઓને, યુવતીઓને પણ આ પરંપરાથી માહિતગાર કરીએ કે મસાલાની જ્યારે સિઝન આવે ત્યારે આટલી માત્રામાં ધાણી, આટલી માત્રામાં જીરું, ધાણીની ક્વોલિટી આવી હોવી જોઈએ, જીરું આવી રીતે સારી રીતે હોવું જોઈએ, તેને સારી રીતે તપાવવું જોઈએ, 3-4 દિવસ તપાવ્યા પછી જ એને દળવું જોઈએ. મોટી કંપનીઓ ધાણા જીરુંને દળવા માટે આટલી મોટી ક્વોન્ટિટીમાં જ્યારે એને દળવાનું હોય છે ત્યારે એને તપાવવાની આવી કોઈ પ્રોસેસ કરતા હોતા નથી. આટલી લાર્જ ક્વોન્ટિટીમાં જ્યારે એને તળવાના છે ત્યારે ખૂબ ઊંચા તાપમાનવાળા ડ્રાયર મશીનો આવી ગયા છે અને કેમિકલો આવી ગયા છે જે થોડા સેકન્ડોની અંદર જ તમામ ધાણા જીરુંને સૂકવી નાખે અને દળીને પેકેટ બંધ કરીને તમારા રસોડા સુધી પહોંચતા કરી દેવામાં આવ્યા છે. હા, નાના ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ, કુટીર ઉદ્યોગ, ગ્રામ ઉદ્યોગ અથવા તો ઘણા બધા ખેડૂતો છે જે સારી ગુણવત્તાનું બનાવે છે, તેની પાસેથી જ ખરીદવાનો આગ્રહ રાખીએ. ગુજરાતની અંદર હવે ઘણા બધા એવા ખેડૂતો છે જે ઓર્ગેનિક હળદરનું વાવેતર કરે છે. પ્રત્યેક પરિવારની જવાબદારી બને છે કે જે ખેડૂતો ઓર્ગેનિક હળદર વાવે છે તેની પાસેથી આપણે ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. કારણ કે હળદરની અંદર એક નેચરલી તત્વ હોય છે જેને કર્ક્યુમિન કહેવામાં આવે છે. આપણી રોગ પ્રતિરોધક શક્તિ સારી રહે, કેન્સર જેવી મહાભયાનક બીમારી સામે આપણો પરિવાર બચી શકે એવી શ્રેષ્ઠ મેડિસિન પ્રોપર્ટી વાળું તત્વ આપણા મસાલામાં હતું, એટલે હળદર. આપણને એવું થાય કે બજારમાં વેચાતી હળદરમાં વાળી શું ખામીએ છે, પેકેટબંધ વાળી આપણે હળદર લઈ આવીએ તો. હળદર એક એવા મસાલા છે કે જેની ગાંઠને સૂકવવા માટે, દળવા માટે લાંબો સમય લાગતો હોય. હળદર જ્યારે ખેત ઉત્પાદન કરીને આવે છે ત્યારે એની નાની ચિપ્સ પાડીને અથવા તો ટુકડા કરીને ખેડૂતો એને 15-20 દિવસ સુધી સૂકવતા હોય.
એ સુકાઈ ગયા બાદ એને દળતા હોય. વર્તમાન સમયની અંદર મોટા મોટા ઉદ્યોગમાં જ્યારે હળદરની પ્રોસેસિંગ કરવામાં આવે છે ત્યારે હળદરને બોઇલરમાં નાખીને ઊંચા તાપમાને ગરમ કરવામાં આવે છે, જેથી કરીને નેચરલ પદ્ધતિથી જે હળદર 15-20 દિવસ સુકાવવામાં સમય લાગતો હતો તે પ્રોસેસિંગ માત્ર હવે 3 કે 4 દિવસમાં જ થઈ જાય છે. હળદરને જ્યારે ઊંચા તાપમાને ગરમ કરવામાં આવે છે ત્યારે તેની અંદર રહેલી ચિકાસ, તેની અંદર રહેલું કર્ક્યુમિન વરાળ મારફતે બહાર નીકળી જાય છે અને પછી જે કે દળવામાં આવે છે તે પીળા કલરનો માત્ર પાવડર હશે. તેની અંદર મેડિસિન પ્રોપર્ટી ખૂબ ઓછા પ્રમાણમાં રહી હશે. હળદરને જ્યારે ખેડૂતો એની ચિપ્સ પાડે છે, સૂકવે છે, ત્યારે તેની અંદર રહેલું કર્ક્યુમિન સારી રીતે જળવાઈ રહે છે. નાના નાના ખેડૂતો આવા મોટા મોટા મશીનો નથી લાવી શકતા, એટલા માટે એમની હળદર સમયથી લેટ આવે છે. આપણને એમ થાય કે આપણે મસાલા વગર રહી જશું, આવું કશું હોતું નથી. માત્ર સમયથી પહેલા ભરવાની મસાલાની લાલચની અંદર આપણે બોઇલર વાળી હળદર લઈ આવીએ છીએ અને તે હળદરની અંદર કર્ક્યુમિનનું પ્રમાણ ઘણું ઓછું હોય છે. આપણે નાના ખેડૂતો પાસેથી લઈએ, લઘુ ઉદ્યોગ પાસેથી લઈએ, કુટીર ઉદ્યોગ પાસેથી લઈએ, ખાદી ગ્રામ ઉદ્યોગ પાસેથી લઈએ, અથવા તો જે ખેડૂત ઓર્ગેનિક હળદરની ખેતી કરે છે એમની પાસેથી લઈએ. આખા વર્ષમાં આપણે હળદરની રિક્વાયરમેન્ટ હોય કેટલી? 2 કિલો, 3 કિલો, 4 કિલો, અને એ હળદર આખું વર્ષ વાપરવાની છે, 365 દિવસ વાપરવાની છે. આપણી સ્કિન ડિઝીઝથી આપણને બચાવે છે, આપણા લોહીને શુદ્ધ કરે છે. તેની અંદર રહેલું કર્ક્યુમિન આપણે કેન્સર જેવી ભયાનક બીમારી સામે રક્ષણ પૂરું પાડે છે. આવી હળદર ગમે ત્યાંથી ન ખરીદતા પૂરી સાવધાની રાખીએ. ગુજરાતમાં ઘણા બધા ખેડૂતો ઓર્ગેનિક હળદરની ખેતી કરે છે, જે સૌરાષ્ટ્રમાંથી આવીને અહીંયા રોડ ઉપર પાથરીને વેચે છે. એની હળદર પણ સારી હોય છે. ગાંઠિયા ખરીદીએ, જાતે દળાવીએ, અથવા તો કોઈ ખેડૂત ઓર્ગેનિક ખેતી કરતો હોય તેની પાસેથી જ આપણે હળદર ખરીદવાનો આગ્રહ રાખીએ. વરિયાળીની વિવિધ પ્રકારની જાતોની અંદર સૌથી સારી એક જાત છે એટલે આબુ રોડની વરિયાળી. જેવું આપણે ગુજરાતથી રાજસ્થાન તરફ જઈએ અને આબુ રોડનો જે કંઈ વિસ્તાર આવે ત્યાં શ્રેષ્ઠ ગુણવત્તાની વરિયાળીની પેદાવાર ત્યાંના ખેડૂતો કરે છે. રાજસ્થાન સામાન્ય રીતે બીજા રાજ્યોની કમ્પેરિઝનમાં સારી ગુણવત્તાની વરિયાળીનું નિર્માણ કરે છે અને વરિયાળી આપણા શરીરની અંદર ગરમી સંબંધિત સમસ્યાથી બચવા માટે વરિયાળી એક ખૂબ સારી વસ્તુ છે. ઘણી બધી એવી વરિયાળી આપણે ખાતા હોય છે જે આપણને ખૂબ ગળી લાગે, પરંતુ આબુ રોડની જે કંઈ વરિયાળી છે તે સ્વાદ પણ આપશે, સ્વાસ્થ્ય પણ આપશે. થોડી મીઠી, થોડી કષાય ગુણ વાળી જે કે વરિયાળી છે એ ગરમી સંબંધિત સમસ્યાથી બચવા માટે ખૂબ સારી રીતે કાર્ય કરતી હોય છે. વરિયાળી માત્ર એકદમ ગ્રીન હોય તેવી જ વરિયાળી ખરીદવી આપણા માટે લાભદાયક નથી. આપણે મસાલાની ગુણવત્તા તેના કલર આધારે નક્કી કરીએ છીએ. જરૂરી નથી કે એકદમ ડાર્ક લીલી વરિયાળી ન હોય તેવી વરિયાળી પણ સારી હોઈ શકે છે. આબુ રોડના વિસ્તારમાંથી જે કંઈ વરિયાળી આવી હોય છે તે બિલકુલ ડાર્ક લીલા કલરની હોતી નથી, પરંતુ એનો જે શીત ગુણ છે, પિત્તને કંટ્રોલમાં રાખવાનો ગુણ છે, ગરમી સંબંધિત સમસ્યાથી બચાવનો જે કંઈ ગુણ છે એ રાજસ્થાની આબુ રોડની વરિયાળીમાં ખૂબ સારો ગુણ હોય છે. તો તેવી જ વરિયાળી આપણે ખરીદવાનો આગ્રહ રાખીએ. એના પછીના મસાલા એટલે અજમો. વાયુ સંબંધિત સમસ્યાથી બચાવવા માટેનું શ્રેષ્ઠ સુરક્ષા કવચ એટલે અજમો. અજમો પણ આપણે જ્યારે ખરીદી કરવા જઈએ થોડો લીલા કલરનો ન હોય એટલે આપણને તુરંત થાય કે અજમો સારો નથી. અજમાના વર્તમાન સમયમાં જે કે મોટા દાણાવાળા અજમા આપણે ખરીદીને લાવીએ છીએ તે વધારે સ્વાસ્થ્યપ્રદક નથી, પરંતુ જે થોડા માટી કલરના હોય, રાખોડી કલરના હોય, સ્વાદમાં ખૂબ તીખા હોય, દાણો તેનો નાનો હોય, આવા અજમા જ આપણને સારું આરોગ્ય પ્રદાન કરનારા છે. અજમા જેટલા તીખા હોય તેટલા વધારે આરોગ્ય પ્રદાન કરનારા છે. અજમાની મેડિસિન પ્રોપર્ટી તેના તીખા ગુણને આભારી છે. જે કંઈ વાયુ સંબંધિત સમસ્યા છે, વાલને પચાવવા છે, બટેકાને પચાવવા હશે, અથવા તો આપણે જે કંઈ કઠોળ ખાઈએ છીએ તેને જો આપણે સારી રીતે પચાવવા હશે તો સૌથી શ્રેષ્ઠ મેડિસિન પ્રોપર્ટી વાળા મસાલા એટલે અજમો. ખાસ કરીને ચોમાસાની ઋતુ દરમિયાન અજમાનો મોટા પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ, પરંતુ એ મસાલા ભરવાનો સૌથી શ્રેષ્ઠ સમય એટલે કે લગભગ માર્ચ એપ્રિલના સમયમાં અજમા આવી જતા હોય છે. તો અજમા જ્યારે પણ ખરીદીએ જરૂર નથી કે મોટા દાણા વાળા હોય જોઈએ, એકદમ ગ્રીન કલરના હોવા જોઈએ. આવા ગ્રીન કલરની લાલચ મેળવવા માટે કાચા અજમા તમારા સુધી પહોંચી જતા હોય છે. દેશી અજમા ખરીદીએ, નાના અજમા ખરીદીએ, આંખે ભલે રૂપાળા ન લાગે પરંતુ જે સ્વાદે તીખા લાગે તેવા જ અજમા ખરીદીને આખું વર્ષ સંગ્રહ કરીને વાયુ સંબંધિત સમસ્યાથી બચાવવા માટેની શ્રેષ્ઠ મેડિસિન પ્રોપર્ટી એટલે અજમો. તો આવી રીતે અજમાની ખરીદી કરીએ. ગુજરાતીમાં કહેવત છે, નાનો છતાં રાઈનો દાણો. ખમણ છે, ઢોકળા છે, પાત્રા છે, હાંડવો છે, તેને રાઈ વગર તમે કલ્પના પણ કરી શકો ખરા? ગમે એટલા સારા તમે હાંડવો બનાવો, પાત્રા બનાવો, ખમણ બનાવો, પરંતુ તેની અંદર જો દેશી રાઈ નહીં હોય તો તેનો સ્વાદ નગણ્ય ગણાશે. જે કંઈ આથાવાળી વસ્તુ છે, આપણે હાંડવો ખાતા હોય, ઢોકળા ખાતા હોય, તમામ વસ્તુની અંદર શા માટે આપણે મોટા પ્રમાણમાં રાઈનો ઉપયોગ કરીએ છીએ? કારણ કે તે સરળતાથી પચી જાય. રાઈની જ્યારે ખરીદી કરવા જાય ત્યારે રાઈનો દાણો જેટલો નાનો હોય
જેટલો શ્યામ કલરનો હોય તેટલો આપણા માટે વધારે લાભદાયક છે. હવે પ્રત્યેક ગૃહિણીને થાય કે આમાં વળી શું નવી નવાઈ છે, આ તો આપણે જાણીએ છીએ, તમે જાણો છો, પરંતુ આવનારી પેઢીને નહીં ખબર હોય એટલા માટે રાઈની જગ્યાએ રાયડો ખરીદીને આવી જશે. એટલા માટે કાળી રાઈની જગ્યાએ બ્રાઉન કલરની રાઈ પણ હવે આવી ગઈ છે, એ ખરીદીને આવી જશે. બ્રાઉન કલરની જે રાઈ હોય તેની અંદર ભેજનું પ્રમાણ હોય અને એના કારણે તે બગડી જવાની સંભાવના રહે. તો સારી રીતે જે તપેલી હોય એ રાઈ બિલકુલ કાળા કલરની હશે અને રાઈનો જેટલો નાનો દાણો હોય એ વધારે આપણા આરોગ્ય માટે પ્રદાન કરનારો છે. પ્રત્યેક ઘરની અંદર આપણે ગરમ મસાલા ભરીએ છીએ, પરંતુ લગભગ બધા ઘરની અંદર ગરમ મસાલા હવે રેડીમેડ આવતા થયા. તજ, તમાલપત્ર, બાદિયા, નાગકેસર, જાયફળ, જાવંત્રી, આ તમામ જે મસાલા જે છે એ શ્રેષ્ઠ મેડિસિન પ્રોપર્ટીનું કાર્ય કરે છે. પરંતુ જ્યારે કોઈ પણ ગૃહિણી ગરમ મસાલા દળે છે ત્યારે પ્રત્યેક વસ્તુની માત્રા અલગ અલગ હોય છે. પ્રત્યેક વસ્તુ દળવાની જે છે એની ઉપર કેટલા પ્રમાણમાં બળ લાગવું જોઈએ તે પણ વસ્તુ અલગ અલગ છે. મોટી મોટી કંપનીઓમાં જ્યારે મસાલા દળવામાં આવે છે ત્યારે તેને ઊંચા તાપમાને ગરમ કરવામાં આવે છે. ઘણી વખતે તેને સારી રીતે દળાઈ જાય, એમાં કોઈ પણ પ્રકારનું ડસ્ટ પાર્ટિકલ, તેમાં કોઈ પણ પ્રકારનું ચારણ ન નીકળે, બિલકુલ ફાઇન દળાઈ જાય અને દળાયા પછી પણ તેની સુગંધ અવેલેબલ રહે એટલા માટે કેમિકલ પ્રોસેસ કરીને એને દળવામાં આવે છે. તો તમામ ગૃહિણીઓને વિનંતી કે ગરમ મસાલા જો તમે દળવા હોય તો આખા લઈ આવો અને પછી ઘરે જ દળવાનો આગ્રહ રાખો. અથવા તો જે કોઈ ગૃહિણીઓ લઘુ ઉદ્યોગ, કુટીર ઉદ્યોગ, નાના નાના ગૃહ ઉદ્યોગમાં મસાલા દળતી હોય એની પાસેથી ખરીદવાનો આગ્રહ રાખો. ઘણી બધી બહેનો નાના નાના ગૃહ ઉદ્યોગમાં, લઘુ ઉદ્યોગમાં પોતાના ઘરે નાના નાના ઉદ્યોગ રોજગારના કેન્દ્રોની અંદર આવા મસાલા ઘરે બનાવે છે, તેની પાસેથી જ આપણે ખરીદવાનો આગ્રહ રાખીએ. જરૂરી નથી કે ખૂબ મોટી મોટી એડવર્ટાઇઝમેન્ટ થતી હોય, ખૂબ સારું પેકેજિંગ હોય એના જ મસાલા સારા હોય. ઘણી બધી ગૃહિણીઓ ખૂબ ઉત્તમ ગુણવત્તાના મસાલા ઘરે બનાવતી હોય છે, વેચાણ કરતી હોય છે, પરંતુ એમના બિચારાની કોઈ એડવર્ટાઇઝમેન્ટ ન કરતું હોય, આપણને લાગે કે એના મસાલા સારા હશે કે નહીં. મોટી મોટી કંપની ઉપર આપણે ક્યારે શંકા ઊભી નથી કરતા. તો મસાલાની સિઝન આવ્યું છે ત્યારે જણાવેલા સૂચનોનું પાલન કરીને આપણે મસાલા ભરીશું તો એ જ મસાલા આપણી મેડિસિન બનશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.